જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં વ્રજ મેરે મન ભાઈ અંતર્ગત આપણે અત્યારે વ્રજ સંસ્કૃતિ વિશે જાણી રહ્યા છીએ. તો વૈષ્ણવો, આપણે વાસ્તવિક રીતે વ્રજ મેરે મન ભાઈ એ અંતર્ગત 84 કોષ લીલી પરિક્રમા અને એ પણ વૈષ્ણવો માનસી પૂર્ણતઃ વ્રજના માહિત્મ્ય સાથે કરવાના છીએ. તો એ પહેલા વ્રજથી આપણે બધા માહિતગાર થઈ રહ્યા છીએ, જેમાં વ્રજની સંસ્કૃતિ વિશે અત્યારે આપણે જાણી રહ્યા છીએ. તો વૈષ્ણવ, માહિત્મ્ય જ્ઞાન સાથે વ્રજ પરિક્રમા કરવી ખૂબ જ આવશ્યક હોય. આપણે બધા પેલા વ્રજ વિશે પૂર્ણતઃ માહિતગાર થઈ રહ્યા છીએ. ગયા વખતે આપણે વ્રજ સંસ્કૃતિ એટલે કૃષ્ણ સંસ્કૃતિ એમ જોયું, અને આજે આપણે વ્રજ સંસ્કૃતિ એટલે વન સંસ્કૃતિ એ રીતે વૈષ્ણવો આગળ વધીએ છીએ. શ્રી કૃષ્ણ વૈષ્ણવ જે વ્રજમાં પ્રગટ થયા તે જ વ્રજ 12 વન અને 24 ઉપવનોથી બનેલું છે. 12 વન અને 24 ઉપવનોના વિસ્તારમાં આજે પણ ઘણા મોટા ગામ તો વૈષ્ણવો 4 થી 5 જ મોટા ગામ છે. તો જેમાં નંદગામ, બરસાના, કામવન અને વૃંદાવન અને 5મા ક્રમે ગોકુળ ગણાય. બાકી તો બધા નાના નાના ગામડાઓ છે. એટલે વ્રજમંડળમાં વિશેષતઃ વન સંસ્કૃતિ હતી. તેને ગોષ્ઠ સંસ્કૃતિ પણ કહી શકાય. તો ગોષ્ઠ એટલે ગાયોના વાડા. તો અહીં રહેતા વ્રજવાસીઓ વનવાસીઓ હતા, ગોપાલક બધા હતા, અને જ્ઞાતિ એ બધા આહિર. તો નાના નાના નેસડાઓમાં રહેનારા હતા. ખેતી ઓછી અને પશુપાલન વધારે હતું. પશુઓ અને તેમાં ખાસ કરીને ગાયો એમની સંપત્તિ હતી. ગાયોના ગુજારા માટે જળ, ઘાસ વિપુલ પ્રમાણમાં મળતું રહે એને ધ્યાનમાં રાખી અને આ વ્રજવાસીઓ વારંવાર એક વનેથી ને બીજા વનમાં સ્થળાંતર કરી અને આગળ વધતા આ એવી પ્રજા હતી. હવે વર્ણે વેશ્યો હોવાથી સ્વભાવે ઉદારે હતા. વ્યવહારમાં રાગ અને ધર્મ ભીરુ હતા. તો અશિક્ષિત પણ હતા અને પરંપરાથી ચાલી આવતી ધાર્મિક રૂઢિઓને શ્રદ્ધાથી અનુસરતા હતા. બ્રાહ્મણો અને દેવોને પૂજનારા હતા. ઇન્દ્રયાગ જેવા યજ્ઞો કરનારા હતા. અને તે વનમાં રહેતા હોવાથી વનના વૃક્ષો, શ્રી ગોવર્ધન પર્વત એટલે કે ગિરિરાજ પર્વત અને યમુના નદીને પોતાના ઈષ્ટ ગણતા હતા. શ્રી ગિરિરાજજી સાક્ષાત ભગવાન છે એવું શાન અને ભાન ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કરાવ્યું હતું. પરિણામે ઇન્દ્રયાગ કરનાર વ્રજવાસીઓએ ગોવર્ધન યાગ છે એ શરૂ કર્યો. તેઓ શ્રી યમુનાજીને પણ ઈષ્ટ ફળદાતા અલૌકિક માતા સમજી અને તેમનું વ્રત પૂજન કરતા. પ્રકૃતિના કણકણમાં ભગવાન બિરાજમાન છે એવો ભાવ રાખી અને પ્રકૃતિ સાથે આદર ભાવથી વર્તતા. રાસ દરમિયાન અંતર્ધ્યાન થયેલા ભગવાન શ્રી કૃષ્ણને શોધવા નીકળેલા ગોપીજનોએ વૈષ્ણવો આથી જ વૃક્ષો અને વેલીઓને ભગવાનનું ઠામ ઠેકાણું પૂછ્યું હતું કે ગોપી વનમાં પૂછે છે જાળો ઝાડ અને રે, જાડો ઝાડ અને રે, ગોપી વનમાં પૂછે છે જાડો ઝાડ અને રે. તો વૈષ્ણવો, જ્ઞાની ઓધવજી છે એ જ્ઞાની ઓધવજીએ પણ અહીંયા આવી અને આવો પ્રકૃતિ પ્રેમ છે એ કેળવ્યો હતો. તેથી જ તેમણે માંગ્યું કે બીજો જન્મ મને મળે ને તો આ વ્રજની ગુલમલતા ઔષધિમાં મને મળે અને પ્રકૃતિ પ્રેમી વ્રજવાસીઓ પ્રકૃતિના ઋતુચક્ર પ્રમાણે બદલાતા રંગોનો આનંદ લેવા શ્રી કૃષ્ણને કેન્દ્રમાં રાખી અને વસોત્સવ, સરોદોત્સવ જેવા અનેક ઉત્સવો છે એ અહીંયા ઉજવાતા. તો હવે પછી વ્રજ સંસ્કૃતિ એટલે ગોષ્ઠ સંસ્કૃતિ એમ જોઈએ તો વ્રજમાં અવતરી અને શ્રી કૃષ્ણ છે ગોપાલ બન્યા. દેવરાજ ઇન્દ્રે તેમને ગોવિંદ પદવી છે પ્રદાન કરી અને શ્રી કૃષ્ણને ગાયો એટલી બધી પ્રિય હતી વૈષ્ણવો કે તેઓ તેમના માતા પિતા યશોદાજીને એવું કહેતા કે મારી બધી ગાયોના ચારે પગોએ તમે ચામડાના જોડા પહેરાવી દો ગાયોને, કે પછી હું પગમાં જોડા પહેરીશ.
ગાયું પહેરે તો હું પહેરું કે. તો મારી ગાયો એ ખુલ્લા પગે ફરે અને હું પગમાં જોડા પહેરું કે એ કેવી રીતે બને? તો શ્રી કૃષ્ણ ગોપાલ બનીને નિત્ય ગાયો ચરાવવા એક વનથીને બીજા વન પધારતા. વ્રજવાસીઓને પણ ગાયો એ જ એમની સંપત્તિ હતી. તેમની સંપત્તિ ગણતરી ગાયોની સંખ્યાની હતી. અને પુરાણના મતે શ્રી નંદરાયજીને ત્યાં વૈષ્ણવો 9 લાખ ગાયો હતી. 9 લાખ ગાયો. સમગ્ર વ્રજમંડળમાં કુલ 72 લાખ ગાયો હતી. તો આ બધી ગાયોના દહીં દૂધ વેચવા વ્રજાંગનાઓ મથુરા જતી હતી. અને ભગવાન શ્રી કૃષ્ણે વિચાર કર્યો કે ભાઈ આ પૈસાના લોભે વ્રજવાસીઓ એમના બાળકોને દૂધ દહીંથી વંચિત રાખે છે અને મથુરાવાસીઓને દૂધ દહીં વેચીને તગડા કરે છે. પેટે ગોપી ચંદન લગાવી મેળવેલી સમૃદ્ધિથી સુખ શું મળે? તો જ્યાં જે ચીજ વસ્તુ પાકે ત્યાં જ તે ન મળે એ કેમ હાલે? એટલું બધું દૂધ દહીં માખણ છે એ બધું તો અહીંયા છે, વ્રજની અંદર છે એ પેદા થાય છે. એટલે કે ગાયો દ્વારા એને મળે છે અને એ બધું વેચી આવે બીજે, પોતે બધા એનાથી વંચિત રહે, એના બાળકો વંચિત રહે. એ કેમ હાલે પ્રભુ કે? આથી શ્રી કૃષ્ણે દૂધ દહીં વેચવા જનાર પાસેથી ને દાણ એટલે કે કર લેવાની શરૂઆત કરી. અને વ્રજવાસીઓ પૈસાના લોભે તેમના સંતાનોને પૂરું દૂધ દહીં ખવડાવ્યા વિના વેચવા માટે ઘરમાં સંગ્રહી રાખે, સંગ્રહખોરી કરતા, છુપાવી દેતા. એટલે શ્રી કૃષ્ણે માખણ ચોરીના મિસથીને આ વ્રજવાસીઓના બાળકોને એમના મા બાપે સંતાડેલા જે દૂધ દહીં હોય એ ભરપેટ ખવડાવવા માંડ્યા. વધ્યું તે વ્રજના પશુઓ અને બંદરોને પણ ખવડાવ્યું. આમ શ્રી કૃષ્ણે વ્રજમાં સાચી ગૌ સંસ્કૃતિ, ગોષ્ઠ સંસ્કૃતિને સ્થાપી. આ સંસ્કૃતિમાં સાચો સમાજવાદ હતો. સૌ વેચીને ખાય, સૌના પેટ ભરાય, પછી બાકીનું હોય ને એ વેચાય. તો એક દુઃખી હોય ત્યારે બીજા સુખ માણી ન શકે. આવી સહકારની ભાવના વ્રજમાં શ્રી કૃષ્ણએ ખીલવી કે મારે ત્યાં 9 લાખ દેનું હોય, હું બધું ખાઉં ને મારી સાથે ખેલકા બાળકો હોય, બધા કુપોષિત રહે, ક્યાંથી હાલે? તો ગાયોનું મૂલ્ય છે એ બધાને સમજાવ્યું. ગાયોના રક્ષણ માટે 7 દિવસ છે પ્રભુએ ગિરિરાજ ધારણ કર્યો. શ્રી કૃષ્ણે સમજાવ્યું કે ભારતીય સંસ્કૃતિના પાયામાં ગાય છે. ગાયોને કેન્દ્રમાં રાખવામાં આવે તો ભારતીય સમાજ સાત્વિક સુખ પ્રાપ્ત કરી શકે છે. જીવનની સર્વ જરૂરિયાતો પૂરી કરનારી ગાય છે. તેથી તેમણે ગૌ પૂજા છે એ શીખડાવી. ગૌ પૂજા એટલે ગાયોને ચાંદલો કરી થોડું ઘાસ ખવડાવવું, કર્મકાંડ નહીં, આ પ્રકારે નહીં. ગાયોનું પાલન પોષણ અને રક્ષણ કરવું એ જ સાચી ગૌ પૂજા છે. તો એમ તેમણે શીખડાવ્યું. અને જ્યાં સુધી આ ગૌ પૂજા થતી રહી, આ સંસ્કૃતિના કેન્દ્રમાં ગાય રહી, ત્યાં સુધી અહીંના લોકો સાત્વિક સુખ અને સંપત્તિથી સભર રહ્યા છે. તો વૈષ્ણવો, હવે પછીના સત્સંગની અંદર આપણે વ્રજની સભ્યતા એટલે કે કલ્ચર, વ્રજનું કલ્ચર શું છે એ પણ આપણે જોવાના છીએ. તો અવશ્ય આપ બધા પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ બધા જ વ્રજ છે એમની સંસ્કૃતિ કલ્ચરથી વૈષ્ણવ આપણે પરિચિત થતા છેવટે આપણે વ્રજના બધા જ સ્થાનોના રહસ્ય લીલાઓ, પ્રભુએ જે લીલાઓ કરી છે એનું માહિતી વૈષ્ણવ મેળવતા શ્રી ગુસાઈજીના, શ્રી મહાપ્રભુજીના બેઠકજીએ દંડવત કરતા આપણે પરિક્રમા વૈષ્ણવો કરવાના છીએ. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરજો. આજે તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.